રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે આજથી રજીસ્ટ્રેશન શરૂ કરાવાયું છે. 31 ઓક્ટોબર સુધી આ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલશે અને 1 નવેમ્બરથી મગફળીની ખરીદી શરૂ થશે. લાભ પાંચમથી શરૂ થતી આ ખરીદ પ્રક્રિયા 90 દિવસ એટલે કે 3 મહિના સુધી ચાલશે. ચાલુ વર્ષે ટેકાનો ભાવ 20 કિલો મગફળીના 1,018 રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે ગત વર્ષે ટેકાનો ભાવ 1,000 રૂપિયા હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોની લાંબી લાઈનો પણ લાગી ગઈ છે, તો સાથે જ 1.20 લાખ ટન મગફળી ખરીદવાનો સરકારનો નિર્ધાર છે. 582 ગામમાં વિલેજ સેન્ટર ઉભા કરાયા છે, જેમાં કોમ્પ્યુટર મારફતે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ છે. તો મગફળીની ખરીદી માટે આજથી ઓનલાઈન પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે અને 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થશે. જો કે તે પહેલા 1 મહિના સુધી રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલશે. ઉલ્લેખનીય છે કે આ વખતે મગફળીના 20 કિલોના ટેકાના ભાવના 1,018 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે, જે ગત વર્ષ કરતાં 18 રૂપિયા વધારે છે. ગત વર્ષે 20 કિલો મગફળીના ટેકાના ભાવ 1,000 રૂપિયા નક્કી કરાયો હતો, જ્યારે આ વખતે 1,018 રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. તો આજ વિશે વધુ જાણકારી આપવા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા મોહિત ભટ્ટ. મોહિત, જે રીતે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા આજથી શરૂ થઈ છે, પરંતુ બીજી તરફ જે રીતે અતિવૃષ્ટિની જે શક્યતાઓ જોવાઈ રહી છે, મગફળીના પાકને વ્યાપક નુકસાનની શક્યતાઓ જોવાઈ રહી છે, તેવા સંજોગોમાં રજીસ્ટ્રેશનની પ્રક્રિયામાં કેવા પ્રકારની માહોલ જોવા મળી રહ્યો છે અત્યારે? નરેન્દ્રસિંહ, રાજ્ય સરકાર દ્વારા આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે અને આજના દિવસે જ મોટી સંખ્યામાં ખેડૂતો છે રાજકોટ તાલુકાના, તેઓ જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે અને તેમના દ્વારા જે પોતાનું રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે, ટોકન લેવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પ્રથમ દિવસે 569 જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને આ તમામ લોકોનું ટેકાના ભાવે જે મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવશે. શરૂઆતના તબક્કે અહીં ઇન્ટરનેટ કનેક્ટિવિટી લોસ થવાને કારણે જે ખેડૂતોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો, જો કે અત્યારે જે રીતે અધિકારીઓ દાવો કરી રહ્યા છે કે કનેક્ટિવિટી થઈ ગઈ છે અને કનેક્ટિવિટી થઈ જવાને કારણે ફરી એકવાર રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ છે. આપણી સાથે કેટલાક ખેડૂતો છે, તેની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, અત્યારે શરૂઆત થઈ ગઈ છે, આજની પ્રક્રિયાને કઈ રીતે જુઓ છો? અત્યારે ટ્રાફિક વધારે છે, કોઈ હજી વારો આવ્યો નથી, ચાલુ નથી થયું. બસ શું કહેશો, ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવી રહી છે, કેટલો ભાવ મળી રહ્યો છે અને આજની જે કામગીરી છે તેને કઈ રીતે આપ જુઓ છો? ટેકાના ભાવ તો 1,000 રૂપિયા નક્કી કરેલ છે સરકારે, પણ અત્યારે ખેડૂતોને બહુ હાલાકી ભોગવવી પડે છે. સરકાર જો સમજે તો દરેક ગામના ગ્રામ પંચાયતમાં આ સુવિધા ઉપલબ્ધ કરે, કોઈ ખેડૂતને આમાં વારો આવે એવું લાગતું નથી. ખેડૂતોનો જે વારો આવવામાં મુશ્કેલી સર્જાઈ રહી છે, બહારની તરફના દૃશ્યો આપને હું નરેન્દ્રસિંહ બતાવવાનો પ્રયત્ન કરીશ કે બહાર પણ ખેડૂતોની લાંબી લાઈનો છે અને સૌ કોઈ પોતાના રજીસ્ટ્રેશન માટે અહીં લાઈનમાં ઉભા છે. કેટલાક ખેડૂતો સાથે દાદા શું કહેશો, અત્યારે આપ રજીસ્ટ્રેશન કરાવવા આવ્યા છો, કઈ રીતે જુઓ છો આજની પ્રક્રિયાને? આજની પ્રક્રિયા તો હજી ચાલુ થાય છે, બરોબર, પછી હવે કેટલું વ્યવસ્થિત હાલે છે એ કલાક પછી ખ્યાલ આવે ને. કેટલા વાગ્યાથી અહીંયા આવ્યા છો આપ? હું આવ્યા 8 વાગે. 8 વાગ્યાથી આવ્યા છો દાદા, તમે શું કહેશો, કઈ રીતની આજ? કહું છું, અમે તો વહેલા આવી ગયા છે, પણ કેટલા આજ ફોર્મ લેવાના છે નક્કી કયો, બાકી ખોટા ઉભા નો રે, હેરાન થાય છે અને એક વ્યા જાય બીજા લાઈનમાં ઉભા રે, કાલ પાછા આવે, પણ હેરાન થાય, કોઈ જવાબ દેતા 500-600 નામ લખાણા છે અને પછી ટોકન આપ્યા છે, હું કરવાના છે એ કયો એમ. કુલ 569 જેટલા રજીસ્ટ્રેશન થયા છે અને તેની સામે 50 ખેડૂતોને ટોકન આપ્યા છે, ત્યારે બીજા ખેડૂતોનો કઈ રીતે ક્યારે વારો આવે તે પણ એક મોટો સવાલ છે. અહીંના જે અધિકારી છે આપણી તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, આજની પ્રક્રિયા છે, કઈ રીતે પ્રક્રિયા કરવામાં આવશે, કેટલા લોકોને ટોકન આપવામાં આવે છે અને ખેડૂતોનો કઈ રીતે વારો આવશે? આજે અમારી પાસે કુલ 559 જણાની યાદી આવી છે, એમાંથી 1 થી 50 ને ટોકન આપી દીધા છે અમે અને અમારી રજીસ્ટ્રેશનની કામગીરી ચાલુ થઈ ગઈ છે. એ 50 પૂરા થાય એટલે બાકીનાને આપશું અને બાકીનાને પછી નવી તારીખ પ્રમાણે અમે આપી દેશું ટોકન. અત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે 8 વાગ્યાથી તેઓ ઊભા છે, કનેક્ટિવિટીના પણ સમસ્યા સર્જાઈ રહી છે, સાથે સાથે બીજા ખેડૂતોનો ક્યારે વારો આવશે તે આજે